હેલો એવરીવન, મારું નામ છે પાય અને હું સિલાઈ શીખવી રહી છું ઝીરોથી. તો કેમ છો બધા? તો આજે આપણે જોઈશું કુશન બનાવતા. જે પ્રેસ કુશન હોય છે, આપણા કપડાને પ્રેસ કરવામાં ખૂબ જ ઉપયોગી હોય છે. આ બનાવવું ખૂબ જ જરૂરી છે, એકદમ બનાવવું જ પડશે બધાને. તો તેના માટે મેં અહીંયા આ 42 ઇંચનો કપ લઈ લીધો છે. તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે લઈ શકો છો. અને અહીંયા કાપડ લીધું છે. કાપડ થોડુંક થીક લઈશું. જો કોઈ પાસે થીક ન હોય તો આવી રીતે બે લઈ લઈશું. હું અહીંયા બે જ લઉં છું. અને ધ્યાન રાખજો, કાપડનો કલર વ્હાઇટ ના લેતા, જેથી તે ગંદુ થવાની શક્યતા વધારે હોય છે. હવે આપણે જોઈશું કેવી રીતે બનાવવું. જો આ કપને અહીંયા સેન્ટરમાં રાખી દીધો, અહીંયા માર્ક કરી દઈશું. તમારી પાસે ગમે તે કપ હોય તો બી ચાલશે. જો જૂના ડ્રેસમાંથી કાઢેલો કપ હશે તો પણ ચાલશે. અહીંયા માર્કને ડાર્ક કરી દઉં. હવે ધ્યાન આપજો, આ માર્કથી 3-3 ઇંચ લેવાનું દૂર. જો અહીંયા 3 ઇંચ, ચારે સાઈડથી 3-3 ઇંચ લઈ લેવાનું. કપ બનાવવું ફરજિયાત છે. પછી આ બધા માર્કને એક સાથે જોડી દેવાના. જો તમારું કાપડ દૂર થઈ જતું હોય તો તે પિન પણ લગાવી શકો છો. આવી રીતે પિન પણ લગાવી શકો છો. હું અહીંયા 2 પિન લગાવી દઉં, જેથી સરળ રહે. તમારા તેના માટે કંઈ કાપડ ખરીદવા જવાની જરૂર નથી. જે પણ તમારા પુરાણા કપડાં હોય તેને કટ કરીને બનાવી શકો છો. થઈ ગયું એકદમ રાઉન્ડ. હવે તે કટ કરી દઈશું આપણે. તે રાઉન્ડમાં જ કટ કરશું. થઈ ગયું કટ. નહીં જો સોયમાં આવી રીતે મેં 4 ધાગા લીધેલા છે, જેથી સ્ટ્રોંગ રહે. અહીંયા નોટ લગાવી દીધી છે. હવે અહીંયા અડધો ઇંચ મૂકીને આપણે તેને હાથ સિલાઈ ચેન કરવાનું છે, જે હું તમને બતાવું. આવી રીતે મોટા મોટા ટાંકા લઈ લેવાના છે. અહીંયા અડધો ઇંચ મૂકી દેવાનું. આવી રીતે આખા રાઉન્ડમાં લઈ લઈશું આપણે. જો અહીંયા આપણે આખા રાઉન્ડમાં લઈ લીધા. હવે અંદરની રહેલી પિન કાઢી વાળશું અને આ કપ લઈ લઈશું. તેમાં તમારે આવી રીતે ટુકડા કરી લેવાના છે વેસ્ટ કાપડના, અને તેને આના અંદર સટલ કરી દઈશું. આમાં કોઈ વર્કવાળા ટુકડા ન લેવા, બાકી તમે ગમે તે લઈ શકો છો. અને આ કપને આની અંદર જવા દઈશું. અમે આ ધાગાને ખેંચી લઈશું. જો જરૂર પડે તો થોડા નાખી દઈશું અંદર. એકદમ ટાઈટ બનાવવાનું છે. ખેંચતા જઈશું. અને
એકદમ ટાઈટ થતો જશે. એક્સ્ટ્રા કાપડને દૂર કરી નાખશો. થઈ ગયું એકદમ ટાઈટ. તમે જોઈ શકો છો એકદમ ટાઈટ થઈ ગયો. અમે જો આવી રીતે સોય કાઢીને નોટ લગાવશો. એકદમ ટાઈટ કુશન બનીને તૈયાર છે આપણે. આ ક્રીઝ રહેશે જ તે એટલી. જો તમારે આ ક્રીઝ ન લેવી તો અહીંયા કાપડ મૂકીને દાટ લઈ લેવાનો અને પછી રાખવાનો, જેથી આ ક્રીઝ નહીં રહે. મેં તમને ઇઝી રહે તે માટે આ ટ્રીક રાખી છે. અહીંયા ક્રીઝ લાગે છે તે માટે અહીંયા કાપડને પાસ લઈ લો. રેડી છે આપણું કુશન. અમે નોટ લગાવીને કટ કરી દઈશું. જો આગળથી એકદમ ફિનિશિંગ વાળું લાગે છે, પાછળથી પણ ફિનિશિંગ માટે કરવા માટે આપણે એક બીજું કાપડ લઈ લઈશું સેમ, અને કુશનના માપનું આવું કટ કરી લઈશું. આ થોડું હાર્ડ, જો તમારી પાસે હાર્ડ હોય તો હાર્ડ જ કરજો. જો મેં આને આવી રીતે 3-4 પેજ સાથે લગાવીને હાર્ડ કર્યું છે. આના માપનું સાઇઝનું કરવાનું છે. આ સાઇઝ કરતાં થોડું વધારે છે તેને કટ કરી દઈશું. આના ઉપર રાખીને માર્કિંગ કરી દઈશું. પછી કટ કરી દઈશું. આ માપે કટ કરી દઈશું. જો સેમ આની જેમ કટિંગ થઈ ગયું અને આને કાપડ ઉપર રાખી દઈશું. અને આને આપણે 1.5 ઇંચ જ રાખશું. એક્સ્ટ્રા કટ કરી દઈશું. 1.5, ચારે સાઈડથી 1.5 લઈ લઈશું અને એક્સ્ટ્રા કટ કરી દઈશું. માર્કિંગને મિલાવીને તમારી પાસે કોઈ ડિશ કેમ હોય તો તેની ઉપર રાખીને પણ કટ કરી શકો છો. એક્સ્ટ્રા કટ કરી દઈશું. એક્સ્ટ્રા કટ થઈ ગયું. સેમ ધાગા લઈને આપણે જેમ પહેલાં ટાંકા લીધા હતા તેમાં ટાંકા લઈ લઈશું. મોટા ટાંકા લઈશું. પછી આ પેજને એમાં ઇન્સર્ટ કરી ખેંચી લઈશું. જો પાછળ એકદમ ફિનિશિંગથી તૈયાર થઈ ગયું. અને નોટ લગાવી દઈશું. પછી કટ કરી દઈશું. પછી આના ઉપર રાખી દઈશું આવી રીતે. સમજાઈ ગયું? અહીંયા નોટ લગાવી દઈશું.
આને હાથ સિલાઈથી ટક કરી દઈશું. આવી રીતે હાથ સિલાઈ કરી દઈશું. આ કાપડને લઈશું અને આમાં પણ કાપડને જ લઈશું. આવી રીતે આખા રાઉન્ડમાં આપણે આને જોડી દઈશું. જો આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. આગળથી પણ પાછળથી પણ અને આવી રીતે નીચે રાખીને ઉપર કાપડ મૂકીને આપણે પ્રેસ કરી શકીએ છીએ આરામથી. પાછળથી પણ તેની ફિનિશિંગ બહુ સરસ છે. હવે આપણે તેને નોટ લગાવીને કટ કરી દઈશું. આવા રેડીમેડ કુશન ઓનલાઈન પણ મળે છે, પણ આપણે તેને ઘરે જ આરામથી ઇઝીલી બનાવી શકીએ છીએ. હું તમને હવે બીજું કુશન બતાવું. જો તેના માટે પણ તમારી પાસે જે પણ કાપડ અવેલેબલ હોય તે લઈ શકો છો. આ બે છે અને આવી રીતે ફોલ્ડ કરી દઈશું એટલે 4 કડી થઈ. અને વાળેલી સાઈડ આપણી સાઈડ રાખશું. અમે આની કુલ લંબાઈ 16 હશે. મારી એકદમ પ્રોપર 16 છે. આ વાળેલી સાઈડ આપણી સાઈડ રાખશું, ખાસ ધ્યાન આપશો. પછી અહીંયાથી 1.5 ઇંચ નિશાન કરી દઈશું અને અહીંયાથી 1.5 ઇંચનું આ આપણી સિલાઈ માટે છે. પછી આ 1/2 ઇંચના નિશાનથી નીચે, આ 1/2 ઇંચના નિશાનથી નીચે, 1/2 ઇંચના નિશાનથી નીચે 3.5 ઉપર માર્ક કરી દઈશું. પછી એક માર્ક 10 ઇંચમાંથી કરી દઈશું અને બીજું અહીં 15 આવી જ જશે, કારણ કે 1/2 ઇંચ અહીં સિલાઈનું રાખ્યું છે. 1 2 3 અને 4 માર્ક થઈ ગયા. હવે આ પહેલા માર્કથી આપણે લઈશું 3 ઇંચ અને આ બીજા માર્કથી લઈશું 4.5. આવી રીતે અહીંયા 3, અહીંયા 4.5, અહીંયા 3.5, અહીંયા 10 અને અહીંયા 15 આવી રીતે માર્ક કરી દઈશું અને આ બધા માર્કને મિલાવી લઈશું આવી રીતે. મળી ગયા. આ એકદમ રાઉન્ડ કરી દઈશું. આ કુશન એકદમ સાયકલની સીટ જેમ બનશે. હવે આપણે કટ કરી લઈશું. તમે તમારા મુજબ અંદાજિત પણ બનાવી શકો છો, પણ આ મેં પ્રોપર તમને માપ કહી દીધું. આ મારા માપ કીધા મુજબ તમે કરશો તો આ રીતે બની જશે. આ માપનું જો એકદમ સાયકલના સીટ જેમ લાગે છે. સમજાઈ ગયું? અહીંયાથી અમે 1.5 ઇંચના ગેપ રાખીને અહીંયા સિલાઈ લગાવી દઈશું. ના એટલું ખુલ્લું રાખશું જેથી આપણે તેમાંથી ઇન્સર્ટ કરી શકીએ. આ રીતે હું તમને સિલાઈ લગાવ્યા પછી જ બતાવું. તો અહીંયા સિલાઈ લગીને તૈયાર છે. મેં અહીંયા ડબલ સિલાઈ લગાવી દીધી છે જેથી તૂટે નહીં. અને અહીંયા એટલું મેં ઓપન રાખ્યું છે. અહીંયાથી આપણે તેને પલટી દઈશું આવી રીતે. ચારે સાઈડથી પલટી દેવાનું. તે આવી રીતે કંઈક તૈયાર થઈ જશે. અને તેમાં આપણે જે ઓપન રાખ્યું છે તેમાંથી આપણે તેને ઇન્સર્ટ કરી દઈશું. અને કાપડ જો એટલું ઇન્સર્ટ કર્યા પછી આલે વેણ વેણ આપણે કરી દઈશું જેથી સેટ થઈ જાય.
તો જો આ પ્રેસ કરવાથી નવી પ્રેસ નથી થતું. એક પર આપણે વેલણથી તેને સેટ કરી દઈશું. જો એકદમ પ્રોપર ટાઈટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા આવી રીતે કરીને અહીંયા સ્ટીચ કરી દઈશું. અહીંયા પ્રોપર 1/2 ઇંચ બંને બાજુ દબાવીને અહીંયા લઈ લઈશું. અને અહીંયા પાસે હાથ સિલાઈ કરી દઈશું. તો આવી રીતે આપણે હાથ સિલાઈ કરી નાખીએ અને એકદમ વેલણ કરી નાખશું, જેથી ચારે બાજુ સેટ થઈ જાય. તો આપણે આ બંને કુશન તૈયાર છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો, અને આ કુશન જરૂરથી બનાવજો. આગળ આનો ઉપયોગ કેવી રીતે કરશું તે હું આગળ બતાવીશ. થેન્ક યુ એવરીવન.